કેમ છો મિત્રો? આપ સૌને શુભ દીપાવલી. આજે આપણે સ્ટફ્ડ મશરૂમ એક હેલ્ધી વાનગી બનાવીશું અને અહીંના કેટલાક ઘરોના હેલોવીનના ડેકોરેશન જોઈશું. આજે આપણે સ્ટફ મશરૂમ બનાવીશું. મિત્રો, આજે આપણે વાત કરીશું એક એવી શાકભાજી વિશે જે નાનકડી છે પરંતુ સ્વાસ્થ્ય ગુણોથી ભરપૂર છે. એ છે મશરૂમ. આપણે બધા મશરૂમને સારી રીતે ધોઈ લઈશું. દોસ્તો, મશરૂમમાં પ્રોટીન સારા પ્રમાણમાં હોય છે જે શરીરના વિકાસ તથા મેન્ટેનન્સનું કામ કરે છે. આપણે મશરૂમમાંથી બધા સ્ટેમ કાઢી લઈશું. આપણા શરીરમાં રોજ કરોડોની સંખ્યામાં કોષો મરી જાય છે અને નવા પણ બને છે. એ નવા કોષો બનવામાં પ્રોટીનનો મહત્ત્વનો ફાળો હોય છે. મશરૂમમાં કેટલાક બી વિટામિન્સ હોય છે જે નખ, ચામડી તથા પાચનતંત્રની હેલ્થ માટે અગત્યના છે. મશરૂમમાં કેલરી ઓછી અને ફાઇબર વધુ હોવાથી તે વજન કંટ્રોલ કરવામાં મદદરૂપ થઈ શકે છે. મશરૂમના સ્ટેમને આપણે ઝીણા ઝીણા સમારી લઈશું. 4-5 કળી લસણને ઝીણી ઝીણી ચોપ કરી લઈશું. થોડું તેલ મૂકીશું. ચોપ કરેલું લસણ ઉમેરીશું. ચોપ કરેલી ડુંગળી ઉમેરીશું. ડુંગળી થોડી સતળાઈ જાય એટલે આપણે એમાં ઝીણા ઝીણા કટિંગ કરેલા સ્ટેમ ઉમેરી દઈશું. મીઠું ઉમેરીશું. થોડી પાર્સલી ઉમેરીશું અને મરી પાવડર ઉમેરીશું. મશરૂમમાં કેટલાક એન્ટીઓક્સિડન્ટ હોય છે જે શરીરને રોગો સામે લડવામાં મદદ કરે છે. એ તત્વો રોગપ્રતિકારક શક્તિ વધારવામાં પણ સહાયરૂપ બને છે. આપણે આ ચીઝ બોલ અંદર ઉમેરવાના છે. મશરૂમમાં વિટામિન ડી હોય છે જે હાડકાને મજબૂત રાખવામાં મદદ કરે છે. મશરૂમ મગજ તથા હાર્ટ હેલ્થ માટે પણ ઉપયોગી છે. આપણે બધા મશરૂમની અંદર થોડું થોડું મીઠું ભભરાવી દઈશું.
તૈયાર છે આપણા સ્ટફ મશરૂમ, દેશી ચણાનું સલાડ, બાફેલા ચણાનું, અને ચણા બાફતા વધેલું જલ એનો અમે સૂપ બનાવ્યો છે. હેલોવીનના 2-3 દિવસ પહેલાં અમે મોલમાંથી સારી ક્વોલિટીની ચોકલેટ લઈ આવ્યા અને થોડા ચોકલેટ બાર પણ લઈ આવ્યા. બધી ચોકલેટને બ્રાન્ડ પ્રમાણે જુદી પાડી અને દરેક બેગમાં બધી બ્રાન્ડની ચોકલેટ આવે અને એક ચોકલેટ બાર આવે એ રીતે 50 જેટલી બેગ ભરી. હેલોવીનના દિવસે આખી કોમ્યુનિટીના બાળકો ઘરે ઘરે ચોકલેટ લેવા આવે. જે ઘરની બહાર હેલોવીનના પૂતળા અથવા પમ્પકિન મૂક્યા હોય એ ઘરે ડોરબેલ વગાડે. બાળકોને દરેક ઘેરથી 1 થી 2 ચોકલેટ મળે અને અહીંયા મૈત્રી અને પાર્થ લગભગ 6 થી 8 મોટી ચોકલેટની જીપ બેગ આપે. અમને તો આ બંડલ આપતા જે બાળકોના ચહેરા ખુશીથી ખીલી ઉઠતા એ જોવાની મજા આવતી. ગઈકાલે આપણી દિવાળી હતી અને અહીંયા યુએસએમાં તેમનો તહેવાર હેલોવીન હતો.
અહીં હેલોવીનના કેટલાક ઘરોના ડેકોરેશનની ઝલક સાથે આ વિડીયોને વિરામ આપીશું. આવતા વિડીયોમાં ફરીથી મળીશું. જય ભારત, વંદે માતરમ. લેફ્ટ વાળો કબર ખોદેજો.